શું થયું? અહીંયા કેમ ઊભી રહી? અંદર આવ. શું વિચારે છે? આવ ને. આપણું જ ઘર છે, કોઈ પારકારનું નહીં. આવ. ના કિંજો, હું ઠીક છું, તું જા. ઠીક છે, તો હું પણ તારી સાથે જ ઊભી રહીશ અહીંયા. અરે સેજલ, અંદર આવ ને. ના મમ્મી. પપ્પા. અરે બીજલ, તું ક્યારે આવી અને ક્યાં ગઈ હતી કોઈને કહ્યા વગરની? સોરી મમ્મી, પણ મને આ ઘરમાં બહુ ગૂંગળામણ થઈ રહી હતી. ગૂંગળામણ તો આ ઘરમાં મને પણ બહુ થાય છે. બધા વિચિત્ર રીતે વર્તન કરી રહ્યા છે. તમે ક્યાં ગયા હતા કોઈને કહ્યા વગરના? અરે ખોવાયેલા સંસ્કારો શોધવા. હવે આમાં તો કોઈ વચનભંગ થતો નથી ને? આવું આકરું કેમ બોલો છો તમે? તમારા બધાની વચ્ચે મારી શું હાલત થાય છે એની ખબર પડે છે તમને? તમે અહીંયા તમારો ફોન ભૂલીને જાઓ છો. અને કિંજલ, તું તારો ફોન નથી ઉપાડતી. અને બીજલ, તારે સોરી કહીને છૂટી જવું છે. આપણા ઘરે કોઈ આવ્યું હોય ને આપણે એને આવો પણ ના કહીએ તો આપણું ખરાબ ના લાગે? એમ તો સીતાનું હરણ કરવા પણ રાવણ ઘર આંગણે આવેલો.